માહિતી મેળવીએ. તો એ વિઝન લઈને આગળ વધી રહી છે કે જેથી આઈટી સ્ટુડન્ટ્સ અને પ્રોફેશનલ્સ જે છે એઓ પોતાનો જે સક્સેસફુલ પાથવે બનાવી શકે, પોતાનું સક્સેસફુલ કરિયર બનાવી શકે. અને એના જે મિશન છે જેમાં આપણે સ્ટુડન્ટને એમ્પાવર કરીએ છીએ એમના કરિયરને વાઇસલી ચૂઝ કરવા માટે, જેના માટે આપણે ઇન્ડસ્ટ્રીના જે પ્રોફેશનલ્સ છે જેમને યર્સ ઓફ એક્સપિરિયન્સ છે એમની પાસે એડવાઇસ લઈએ છીએ, સજેશન લઈએ છીએ. એમણે જે ઇન્ડસ્ટ્રી જોઈ છે એના પ્રમાણે કયું કરિયર અત્યારે સારી રીતે ચૂઝ કરી શકાય, કારણ કે ઘણા બધા ઓપ્શન છે. તો એના માટે આપણે સ્ટુડન્ટને એમ્પાવર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અવેરનેસ ફેલાવીએ છીએ કારણ કે રેગ્યુલરલી નવી નવી અપડેટ્સ આપણને જોવા મળી રહી છે. આઈટી કરિયરની અંદર ટેકનોલોજી બદલાઈ રહી છે, અલગ અલગ ઇન્ડસ્ટ્રી બદલાઈ રહી છે. તો કઈ રીતે કયા કયા ઓપ્શન્સ અવેલેબલ છે અને એની માહિતીની અવેરનેસ આપણે ફેલાવવાનો આનાથી પ્રયત્ન કરીએ છીએ. અને ત્યારબાદ ગુજરાતીમાં આ માહિતી હંમેશા માટે ફ્રી ઓફ કોસ્ટ અવેલેબલ રહે એનો પ્રયત્ન અહીંથી કરવામાં આવી રહ્યો છે દીવાદાંડી કમ્યુનિટી દ્વારા. તો આ હતી માહિતી દીવાદાંડીની. ત્યારબાદ આપણે જોઈએ તો આજના ટોપિક વિશે, ધ ફ્યુચર ઓફ વર્ક વિથ એઆઈ એન્ડ ઓટોમેશન. અને આ જે ટોપિક છે એના માટે સ્પેશિયલ ગેસ્ટ જે આપણા છે એ નચિકેત, હી ઇઝ અ ફાઉન્ડર ઓફ લોજિક વિન્ડ. નચિકેત વિશે થોડું જોઈએ તો હી ઇઝ વેરી ફંડ ઓફ સ્ટાર્ટઅપ કમ્યુનિટી. સ્ટાર્ટઅપ એવો મલ્ટિપલ સ્ટાર્ટઅપ્સ રન કરે છે, એઓની આઈટી કંપની છે. પ્લસ સ્પેસિફિકલી આ ટોપિક માટે ચૂઝ કરવા માટે એમને ખાસ એટલા માટે ઇન્વાઇટ કરવામાં આવ્યા છે કારણ કે તેઓ ઇમર્જિંગ ટેક સાથે ઓલવેઝ કનેક્ટેડ છે. તો કંઈ પણ નવું હોય, નચિકેત ઇઝ ગો ટુ પર્સન ઇન આઈટી. તો આ ટોપિક પણ એટલો જ હોટ ટોપિક છે. આઈટી પ્રોફેશનલ સ્ટુડન્ટ્સ બધાએ જાણવું છે કે આનાથી શું થવાનું છે, શું થઈ રહ્યું છે, અને નેક્સ્ટ 5 યર્સમાં કઈ રીતે એ લોકોનું કરિયર ચેન્જ થશે. તો એના માટે આપણે ખાસ નચિકેતને ઇન્વાઇટ કર્યા છે. નચિકેત, આપે કોઈ વર્ડ ઓફ વિઝડમ ઇનિશિયલ એડ કરવા હોય તો, એન્ડ ધેન વી વિલ સ્ટાર્ટ ક્વેશ્ચન આન્સર. ના, આપણે ક્વેશ્ચન આન્સર જ શરૂ કરીએ. ઇટ વોઝ ગુડ ઇનફ ઇન્ટ્રોડક્શન આના માટે. યસ. ઓકે, પરફેક્ટ. તો હું અહીંથી સ્ક્રીનશોટ કરું છું એન્ડ યસ. તો નચિકેત, પહેલો ક્વેશ્ચન એ છે કે હવે ઓલમોસ્ટ બધાને એ તો ખ્યાલ છે જ કે આઈટી એક એવી ઇન્ડસ્ટ્રી છે જે મોસ્ટલી બધી ઇન્ડસ્ટ્રી ચેન્જ થશે એઆઈ ને લીધે, પણ આઈટી એ ખરેખર અફેક્ટ થશે. તો હવે એઝ અ જે સ્ટુડન્ટ જે હવે કરિયર ક્રિએટ કરી રહ્યા છે, કે જે લોકો કોલેજમાંથી બહાર નીકળી રહ્યા છે અને અર્લી પ્રોફેશનલ્સ છે, તો એ લોકોએ કઈ સ્ટ્રેટેજી અપનાવવી જોઈએ પોતાના કરિયર માટે, શું ધ્યાન રાખવું જોઈએ ઇન જેનરિક, અને ત્યાર પછી આપણે ડીપ ડાઉન કરીશું સ્પેસિફિક ટોપિક્સ માટે. શ્યોર. સો હું આને કમ્પેર કરું, જ્યારે હું કોલેજમાં હતો ત્યારે જાવા અને .NET વોઝ કી ટેકનોલોજીસ, બરાબર? કે આ તો કોલેજમાં પણ શીખવાડે. માસ્ટર્સ આઈટી કરેલું મેં, માસ્ટર્સ ઇન ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી, આઈસીટી. ત્યાં અમને સબ્જેક્ટ્સ હતા, રાઈટ? અને ઇમર્જિંગ ટેકનોલોજીમાં ત્યારે જાવા સ્ક્રિપ્ટ ગણાતું હતું, મોબાઈલ એપ્સ ગણાતી હતી, જે આપણને કોલેજમાં નહોતા શીખવાડતા. અને મોબાઈલ એપ્સ વર ક્વાઇટ ડિફરન્ટ ઇનફ. આઈ એમ ટોકિંગ અબાઉટ 2007, 6-7. તે ત્યારે જસ્ટ 9-10માં ઇટ કાઇન્ડ ઓફ સ્ટાર્ટ્સ બિકમિંગ ફર્સ્ટ ગ્રેડ થિંગ, કે બધા એપ્સ બનાવવાની ચાલુ કરેલી હતી. તો ધેટ ટાઈમ સિમિલર ફિલિંગ, બટ ફોર મોબાઈલ એપ્સ હતી કે મોબાઈલ એપ્સ આપણને આવડતી નથી, બધું મોબાઈલ પર જતું રહેવાનું, અને કેવી રીતે આપણે કરશું. ઓફકોર્સ એઆઈ નું જે ઇવોલ્યુશન છે તે બહુ ડિફરન્ટ છે, બટ એક કમ્પેરેબલ કરું છું તો આઈટી ઇન્ડસ્ટ્રી એવી છે ને કે દર વર્ષે નવું આવે. વીઆર આવશે, એઆર આવશે, એઆઈ આવ્યું, અને એમાં એ જ વસ્તુ છે કે જે એઆઈ ઇવોલ્યુશન છે તે બધી જ ઇન્ડસ્ટ્રીને ઇમ્પેક્ટ કરે છે ને મેજર વેઝ. બટ એઝ એન આઈટી પ્રોફેશનલ પહેલી અને ફર્સ્ટ ને ફોરમોસ્ટ થિંગ એ છે કે તમારા ફંડામેન્ટલ્સ બહુ જ ક્લિયર હોવા જોઈએ. અને સેકન્ડ, તમારું લાઈફ લોંગ લર્નિંગ હોવું જોઈએ. તો હું એટ એની ટાઈમ હું 1 કે 2 કોર્સ તો કરતો જ હોઉં છું. તો પર્સનલી હજી પણ મારું 1 કે 2 સાઇડ કોર્સીસ, એટલે નથિંગ પેલું એકદમ સિરિયસ નહીં કે સર્ટિફિકેટ્સ ધીસ એન્ડ ધેટ, બટ આઈ એમ ઓલવેઝ ડુઈંગ વન ઓર અનધર કોર્સ સમવેર વેર આઈ કેન ટ્રેક કે હું શું કરી રહ્યો છું, શું શીખી રહ્યો છું, કેવી રીતે એને ઇમ્પ્લિમેન્ટ કરી શકાય. તો અત્યારે રીઇન્ફોર્સમેન્ટ લર્નિંગ જે એની એક ટેકનિક છે તેના પર અત્યારે હું કોર્સ કરી રહ્યો છું. કેમ? કારણ કે ઇટ્સ અ અપકમિંગ થિંગ ઇન એઆઈ. તો રીઇન્ફોર્સમેન્ટ લર્નિંગમાં હું અત્યારે થોડું
લર્નિંગને એ કરી રહ્યો છું. સો એઝ એન આઈટી પ્રોફેશનલ યુ ઓલવેઝ હેવ ટુ લર્ન. તો એઝ અ સ્ટુડન્ટ તમારે એ હેબિટ કેળવવી જોઈએ કે એવરી ડે યુ આર લર્નિંગ. તમે કંઈ ને કંઈ નવું શીખી રહ્યા છો ને આગળ આવી રહ્યા છો, ને ફંડામેન્ટલ્સ ક્લિયર ના થાય ત્યાં સુધી આગળ વધવું નહીં. તો કોઈ પણ એમ કે ભાઈ હવે આ નવો ફ્રેમવર્ક આવ્યો, નવી ટેકનોલોજી આવી, પણ તમારા ફંડામેન્ટલ્સ શુડ બી ક્લિયર. વેન આઈ સે ફંડામેન્ટલ્સ, ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ, એકચ્યુઅલ શું થઈ રહ્યું છે ઇન અંડરલાઈંગ, વેન એવર યુ રાઇટ એરે બનાવો તો શું થાય. તો જે એરેના કન્સેપ્ટ હોય, લિંક્ડ લિસ્ટ ને આ બધા છે, ડેટાબેઝ છે, ટીસીપી પ્રોટોકોલ છે, નેટવર્ક કમ્યુનિકેશન છે, અને પ્રોગ્રામિંગ ફંડામેન્ટલ્સ છે, જેમ મેં કીધું એમ કે વોટ ઇઝ ગાર્બેજ કલેક્શન, ક્યારે થશે, કઈ લેંગ્વેજ શું સપોર્ટ કરે છે, કેમ આ લેંગ્વેજમાં નહીં કરવાનું, એ બધું બહુ ક્લિયર હોવું જોઈએ. ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ, લાઈક આઈ સેડ, ફંક્શનલ પ્રોગ્રામિંગ, સ્ટેટલેસ કોડ કઈ રીતે લખવો, આ બધી વસ્તુ જો તમને ખબર હોય, ટ્રાન્ઝેક્શન શું છે, ડેટાબેઝ શું છે, તો ઇટ વિલ હેલ્પ યુ નેવિગેટ ઇટ બેટર. એઆઈ ના કારણે શું ચેન્જ થઈ રહ્યું છે, ઓનેસ્ટલી એવું છે ને કે અત્યારે લિટરલી કોઈને જ નથી ખબર કે હાઉ ઇટ્સ ગોના ઇમ્પેક્ટ વિચ ઇન્ડસ્ટ્રી, બટ ધેર આર સમ અર્લી સાઇન્સ. વોટ આઈ ડુ ઇઝ આઈ પુટ માય સેલ્ફ ઇન ફ્યુચર એન્ડ આઈ કાઇન્ડ ઓફ લાઈક 3 વર્ષ પછીના સ્ટેટમાં હું વિચારું કે શું હોઈ શકે, એન્ડ દેન યુ કાઇન્ડ ઓફ થિંક બેકવર્ડ પ્રોબેબિલિટી ઓફ ધેટ થિંગ. 3 વર્ષ પછી હમ આપણી પાસે ફ્લાઇંગ કાર હશે તો પ્રોબેબિલિટી ઇઝ વેરી લેસ. હમ 3 યર્સ પછી એઆઈ મૂવી લખતું હશે, એઆઈ મૂવી બનાવતું હશે, હાઈ ચાન્સીસ. એઆઈ પ્રોગ્રામિંગ કરીને સોફ્ટવેર બનાવતું હશે, વેરી હાઈ ચાન્સીસ. તો એમાં આપણે કેવી રીતે ફિટ થઈ શકીએ, રાઈટ? તો હમ એઝ અ પ્રોગ્રામર હું એ જ સલાહ આપું કે એક ફંડામેન્ટલ ક્લિયર હોય છે, અને બીજું, જેમ જાવા સ્ક્રિપ્ટ હતું પહેલા 10-12 વર્ષ પહેલા, કે ઇટ્સ અ ન્યૂ લેંગ્વેજ, જેને આવડતી હશે એ લોકો દે વિલ સર્વાઈવ. આઈ થિંક પાયથન ઇઝ ધ વન રાઇટ નાવ ટુ હેવ રિયલી અન્ડરસ્ટેન્ડ હાઉ ટુ યુઝ ઇટ, વોટ ટુ ડુ, કેવી રીતે કરવાનું, કારણ કે દેટ ઇનેબલ્સ યુ ટુ એડોપ્ટ એની ચેન્જ. તો તમને જો પાયથન આવડતું હોય તો કંઈ નવો ચેન્જ આવ્યો, યુ કેન રિયલી જમ્પ ટુ ધ ન્યૂ રોલ વેરી ઇઝીલી. સો દેટ ઇઝ વોટ આઈ વુડ સજેસ્ટ, કે પાયથન પ્રોપર હોવું જોઈએ, ને ફંડામેન્ટલ્સ બધા ક્લિયર હોવા જોઈએ, ને લર્નિંગ એટીટ્યુડ હોવો જોઈએ. ઓકે. યસ, તો આ એક બહુ જ સારું કમ્પેરિઝન તમે શોકેસ કર્યું કે જેથી કમ્પેર કરી શકાય. બટ આ કમ્પેરિઝનમાં તમે આઈ થિંક એ પોઈન્ટ ટચ પણ કર્યો કે એઆઈ નું શું બહુ ફાસ્ટ આવી રહ્યું છે એના લીધે આ ડર વધારે છે. કારણ કે જનરલી લોકો જ્યારે આ બે કેસીસને કમ્પેર કરે છે તો એવું લાગે છે કે હા, મોબાઈલ આવતા આવતા ટાઈમ લાગ્યો ને હજી પણ વેબ એટલું બધું છે કે એવું જરૂરી નથી કે મોબાઈલ નહીં આવડે તો કંઈ નહીં થાય. પણ એઆઈમાં એવી હાઈપ ક્રિએટ થઈ ગઈ છે કે નહીં, એઆઈ જો નહીં આવડતું હશે કાં તો એને યુઝ કરતા નહીં આવડતું હશે તો કાઇન્ડ ઓફ છે જ નહીં આપણે માટે કરિયર એમ. તો હા, હા, એવું કોઈ મેં જે કન્ફ્યુઝન કીધું ખરું? ને કે એ બંને અલગ આઈ કાન્ટ કમ્પેર વન ટુ વન. એનું રીઝન એ છે હમ કે મોબાઈલે એ ડેવલપરનું કામ ઓછું નહોતું કર્યું. હમ હમ મોબાઈલે એવું નહોતું કર્યું કે ડેવલપરનું કામ ઓછું છે, ડેવલપર માટે નવું કામ ચાલુ કરેલું. બટ ફિયર એ હતો કે જો બરાબર. મને મોબાઈલ નહીં આવડશે તો મને કદાચ હમ માર્કેટમાં જોબ ઓછી હશે, આ હશે, પણ ફિયર ફેક્ટર તો હતું જ. ઇટ વોઝ અ ન્યૂ થિંગ. હમ એ શું કર્યું છે કે ઓનેસ્ટલી એટલી બધી વસ્તુઓ ઇટ કેન પરફોર્મ. ફોર એક્ઝામ્પલ, અમે અત્યારે બે એક પ્રોડક્ટમાં ને અમારી કંપનીમાં ડિઝાઇન, જે એસેટ્સ બનાવો ને માર્કેટિંગના, બધું એઆઈથી જ કરીએ છીએ. તેનો હમ મતલબ અમારા ડિઝાઇનરની નીડ ઓછી થઈ ગઈ, કન્ટેન્ટ રાઇટરની નીડ ઓછી થઈ ગઈ. તેનો મતલબ એવો નથી કે એ લોકોની જોબ જરૂર નથી. એવું છે કે 5ની જગ્યાએ એક જ જણ જોઈએ. હમ It is coming to the software as well, and that's what I'm saying. Nobody knows how much. રાઈટ કોઈ એવું નહીં કહી રાઈટ શકશે કે 1 વર્ષમાં આવું થશે. એનું રીઝન એ છે કે હજી સુધી એવું ઇટ કેન ડુ 70-80% ઓફ ધ થિંગ. ફોર એક્ઝામ્પલ, સ્ટેક ઓવરફ્લો હેઝ બીન રિપ્લેસ. સો એક્ઝામ્પલ આપું, સ્ટેક ઓવરફ્લોમાં હમણાં 100 પીપલ દે લેટ ગો કંપનીમાંથી. વેરી રીઝન, ઇટ્સ નોટ અ બિગ કંપની. તો કેમ કે લોકો જતા નથી હવે સ્ટેક. સો that's the impact, right? Like, so you understand કે જો તમારા VS કોડમાં જે સજેશન ને સોલ્યુશન આપતા હોય, and then you have a way to so what is why it's so fearsome is like ડિઝાઇનમાં જે થયું, કન્ટેન્ટ રાઇટરમાં જે થયું, કે એ લોકોનું કામ લિટરલી ઓછું થઈ ગયું, કેમ કે ઓછા લોકો વધારે કામ કરી શકે. તો ડિઝાઇનર હવે વિચારવાનું જ છે કે મને આવું ડિઝાઇન બનાવી આપ કે જે આવું હોય. એટલે સો હી હેઝ ટુ ટાઈપ એન્ડ વિઝ્યુઅલાઇઝ એન્ડ અપડેટ, એન્ડ વિઝ્યુઅલાઇઝ એન્ડ અપડેટ.
બીકોઝ એ હમ તરત સાચું નહીં પડશે. પણ ડિઝાઇનર તો જોઈશે જ, હમ પણ એક જ જોઈશે એમ. રાઈટ સો સેમ વે રાઈટ ડેવલપરની પ્રોડક્ટિવિટી એટલી બધી વધી જવાની છે કે સારી કંપનીમાં બી જે 25, 30, 30, 40 ડેવલપર જોતા ને જગ્યાએ 10, 12 સારા ડેવલપર થી કામ. ધેટ્સ માય અઝમ્પશન. આઈ કુડ બી કમ્પ્લીટલી હમ રોંગ, બટ આઈ એમ સીઈંગ કે 30, 35%, 40% ટીમથી જ તમારું કામ જે કરો છો એ થઈ જશે. એટલે કાં તો તમે વધારે કામ કરો, ક્યાં તો તમે ઓછી ટીમ રાખો. દેર ઇઝ રાઈટ લિટરલી ટુ ઇટ ઇઝ ગોઈંગ ટુવર્ડ્સ ધેટ. આઈ હમ ડોન્ટ સી કે ડેવલપર્સ જ જતા રહેશે ને ખાલી સીધા લખશે ને કોડ બની જશે. કારણ કે ટેસ્ટિંગ કોણ કરશે, વેરિફિકેશન કોણ કરશે, સ્લો ચાલતું હશે, કોડ ખોટો જનરેટ થયો તો કરેક્ટ કોણ કરશે. તો હમ નીડ તો રહેશે જ, પણ એમની નીડ રિલેટિવલી નંબર ઓફ પીપલ ઓછા જોઈશે. હમ રાઈટ તો એટલે નંબર ઓફ પીપલ જ્યારે ઓછા જોઈશે તો ડેફિનેટલી જે ક્રીમ હશે, જે લોકોને ફંડામેન્ટલ આવડતું હશે, કાં તો ડિઝાઇનર સાઈડ જે લોકોની ક્રિએટિવિટી સારી હશે, એ લોકોની માર્કેટમાં નીડ ઓલવેઝ રહેવાની છે. એ હમ આનાથી આવી રહ્યું છે. હવે જે જુનિયર પ્રોફેશનલ્સ છે કે સ્ટુડન્ટ્સ છે, એ લોકો હમ એવા કન્ફ્યુઝનમાં આવી જાય છે કે અત્યારે હવે સપોઝ ફાસ્ટ કંઈક ડેવલપમેન્ટ કરવા માટે કે ફાસ્ટ શીખવા માટે એ લોકો ચેટ જીપીટીને કે બીજા કોઈ સોર્સિસથી કોડ જનરેટ કરીને યુઝ કરી લે છે. તો ત્યારે ડાયરેક્ટ યુઝ કરવાને કારણે ઘણી વખત ફંડામેન્ટલમાં જતા નથી, કારણ કે ઇનિશિયલી ફંડામેન્ટલ આપણે જે ટાઈમે એઆઈ નહોતું તે ટાઈમે એટલે પણ વધારે ક્લિયર થતા હતા, કારણ કે સ્ટ્રગલ ખરેખર વધારે હતી, તમારે સમજવું પડતી હતી, એટલી બધી એરર આવતી હતી જે હવે નથી આવી રહી. તો આ વસ્તુને બેલેન્સ કઈ રીતે કરે એ લોકો, કે કેટલો યુઝ કરે એઆઈ ને, કેટલો નહીં કરે, કે જેથી એ લોકોના ફંડામેન્ટલ તો કેળવાઈ જ રહે બટ સ્ટીલ એ લોકો રિલેવન્ટ પણ રહે આ માર્કેટમાં ફાસ્ટ મૂવ કરવા માટે. તો હમણાં જ મેં ક્યાંક સારું રીડ કરેલું હતું કે અત્યારે પૂરું ડિટેલમાં નહીં જઈશ બીકોઝ એ થોડો ટાઈમ એમાં વધારે જશે. બટ આઈડિયા એવો હતો કે તમે પ્રેક્ટિસ કરો ને કોઈ પણ વસ્તુ તો તમને સારી મેમરાઇઝ થાય રાધર દેન રીડિંગ લિસનિંગ. તો વોટ આઈ સજેસ્ટ ઇઝ કે એકવાર તમારે વિધાઉટ એઆઈ કરો અને પછી તમે વિથ એઆઈ કરો, સેમ વસ્તુ. સો ઇટ ગીવ્સ યુ બોથ પેરામીટર્સ. એટલે તમારું એકવાર માઇન્ડમાં ફિટ થઈ ગયું ને કે ઓ હું આવી રીતે કરું છું, હું એઆઈ યુઝ કરીને કરું તો આવી રીતે કરું છું, ધેન યુ ઓટોમેટિકલી વિલ હેવ દેટ. તમારું એબિલિટી જ બની જશે કે યુ કેન થિંક કે ઓકે હું આઈઆઈ થી જનરેટ કરી લઉં, ફટાફટ થશે. બટ આઈડિયા ઇઝ કે પહેલું તમે જ્યાં સુધી તમને કમ્ફર્ટ ને પ્રેક્ટિસ કરવી હોય તો એઆઈ વગર જ કરવી જોઈએ. રાઈટ ઓકે સો તો સ્ટીલ લર્નિંગ કરતા હો તો એઆઈ વગર, એક્ઝિક્યુટ કરતા હો કોઈ પ્રોડક્ટ તો એઆઈ સાથે કરો. દેર ઇઝ અ ડિફરન્સ, રાઈટ? તમે કામ કરતા હો, એકચ્યુઅલી વર્ક કરતા હો ને તમને ઓલરેડી ખબર છે કે ધીસ ઇઝ હાઉ આઈ વુડ કોડ, દેન યુઝ એઆઈ, સેવ ટાઈમ. પણ તમને જો ખબર જ નથી આ કઈ રીતે ચાલી રહ્યું છે, દેન યુ શુડ નોટ યુઝ એઆઈ. પહેલા તમે એકવાર સમજીને એક રાઈટ. ધેટ્સ ધ ડિફરન્સ. આઈ થિંક ઇટ્સ ઇન લાઈક કોઈ બી નોન પ્રોગ્રામર કરશે કંઈ તો એને ખબર જ નથી આ કોડ શું છે, રાઈટ? બટ ધેટ ડે ઓલ્સો વિલ કમ કે એ પણ એવા પણ પ્રોગ્રામ હશે લાઈક નો કોડ ટૂલ છે તો વોટ ઇઝ ઇટ? અંદર શું પ્રોગ્રામિંગ છે ખબર નથી જે બનાવે છે, પણ બનાવે છે ખરા લોકો, રાઈટ? સો ધેટ્સ વોટ ઇટ ઇઝ કે એઆઈ બનાવી આપશે, અંદર શું છે એ કોઈને નથી ખબર. સો દેર ઇઝ અ વર્લ્ડ ઇન ફ્યુચર કે જ્યારે એવું કહેવાય છે કે ભાઈ પ્રોગ્રામિંગ લેંગ્વેજ એઆઈની પોતાની જ હશે, એક જ લેંગ્વેજ હશે. જેમ એઆઈના મોડલમાં ચેટ જીપીટીની અંદર કોઈને ખબર નથી શું થઈ રહ્યું છે, એવી રીતે પ્રોગ્રામની અંદર શું થઈ રહ્યું છે ને એ બી નહીં ખબર હશે. સીધું કે આપણે લેંગ્વેજ કેમ બનાવી છે કે આપણે રીડ કરી શકીએ હ્યુમન્સ. તો 5, 7, 10 યર્સમાં એક થિયરી એવી છે કે એટલું બધું ફાઇન જનરેશન ને બધું થઈ ગયું હશે કે તમને એઝ અ પ્રોગ્રામિંગ લેંગ્વેજ ની જરૂર જ નથી. બેસિકલી તમે એઆઈને કહો એ તમને એપ આપશે, તમે ચેક કરશો અને કહેશો હા બરાબર છે, આમાં આટલું ચેન્જ કર, ને એન્ડ ઓફ ધ ડે ઇટ્સ અ કોડ, મશીન કોડ ડિરેક્ટલી જનરેટેડ બાય એઆઈ. જે એઆઈને સમજ પડતી હશે ને એ જ સીધો રન થશે. તેવું બી કે છે ત્યાં આગળ આપણા ક્યુસી પ્રેક્ટિસીસ સારી હોવી જોઈએ. સો ફંડામેન્ટલી એવા બધા ડિસ્કશન્સ તો છે જ ને આવશે 3, 5, બટ ઇટ્સ નોટ ગોના બી નેક્સ્ટ યર એમ. જે તમે પાથ પર છો ચેન્જ કરવાની જરૂર નથી. આઈડિયા એ છે કે ધેર ઇઝ અ પોસિબિલિટી કે એ બી આવશે. રાઈટ કરેક્ટ. આમાં જે તમે લાસ્ટમાં એક પોઈન્ટ કીધો તે પણ બહુ જ વેલિડ અને બધાએ સમજવાની ખાસ જરૂર છે કે
ઓબ્વિયસલી રેગ્યુલર ઘણી બધી અપડેટ્સ આવે છે, તો જે લોકો સ્ટુડન્ટ્સ અત્યારે છે એ લોકો એટલા ડરી ગયા છે કે ખરેખર એ લોકો ઇવન આઈટી લીધું એ બરાબર લીધું કે નહીં, રાઈટ? તો એવું ડરવાની કે એવી નેક્સ્ટ ડે ચેન્જ આવવા જેવી વાતો નથી. હજી ઘણો સમય લાગશે અને એની સાથે સાથે એડપ્ટ થશે જો ફંડામેન્ટલ્સ અને એઆઈ ને પ્રોપરલી યુઝ કરીએ તો, રાઈટ? યસ, યસ. અને આ સિચ્યુએશનમાં તમે જે કોલેજીસ છે કે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે એને તમે શું એડવાઇસ આપશો કે કઈ ટાઈપનું ટ્રાન્ઝિશન એ લોકો એક્સેપ્ટ કરવું જોઈએ, એ લોકો શું ચેન્જ કરવા જોઈએ સ્ટડી કે એજ્યુકેશન સાઈડ, કે જેથી સ્ટુડન્ટ્સને હેલ્પફુલ થઈ શકે? જે હું સજેશન બધાને આપું છું એ જ કહીશ કે પહેલા પોતે જ્યાં યુઝ થઈ શકે ને ત્યાં યુઝ કરવાનું સ્ટાર્ટ કરો ડે ટુ ડેમાં. તો હમ. તમને રિયલ વર્લ્ડ સિનારીઓ ખબર પડશે. એઆઈ ઓકે. જો કોઈ હોય એટલે ખાલી ચેટ જીપીટી ઇઝ નોટ એઆઈ, રાઈટ? લાઈક બધા અત્યારે ત્યાં જ અટકી જાય. હું એ યુઝ કરું છું, સો આઈ નો દેર આર સો મેની ડિફરન્ટ થિંગ્સ. તમે પોસ્ટર બનાવતા હોય તો એઆઈ યુઝ કરો, તમે ઓડિયો જનરેટ કરતા હો તો એઆઈ યુઝ કરો, તમે ઇવન ટેબલ એનાલિસિસમાં એઆઈ યુઝ કરો, ટેબલ્સ બનાવવા માટે, ડેટા પાર્સિંગ માટે એઆઈ યુઝ કરો, વેબસાઇટ્સમાંથી કોઈ ડેટા કાઢવાના હોય તો એઆઈ યુઝ કરો. સો દેર આર સો મેની વેઝ. નાઉ ચેટ જીપીટી હેઝ ન્યૂ થિંગ્સ કોલ વેરી રિસન્ટ. બીજું એ કહીશ કે ઓલવેઝ લિસન ટુ એઆઈ ન્યૂઝ. સો આઈ એમ મારા ડેલીના ટેકનોલોજી ન્યૂઝ હું સવારે અડધો એક કલાક જોતો જઉં છું. એમાં ગઈકાલે શું થયું, આજે શું થયું છે, દેટ આઈ એમ અપ ટુ ડેટ ઓન. લાઈક ચેટ જીપીટી એ વર્ઝન 4, GPT-4 ટર્બો લોન્ચ કર્યું. એની અંદર જે કમ્બાઈન ઓલ ધ કેપેબિલિટીઝ ઇન ઓલ્સો દે નાવ જે જીપીટીસ કરીને તમે પોતાના પ્લગઇન બનાવી શકો છો એ લોકો. તો આ બધું 2 દિવસ પહેલા થયું. અને હવે જો કોલેજ પ્રીમિયમ GPT-4 વાળું $20 પે કરીને રાખતા નહીં હોય ને પોતે ટ્રાય નહીં કરતા હોય તો પહેલા એ કરવું જોઈએ, કારણ કે ત્યાં સુધી ખબર નહીં હશે ને શું થયું. એટલું ફાસ્ટ ચેન્જિંગ છે કે ઇફ યુ ડોન્ટ નો વોટ ઇઝ હેપનિંગ તો તમને એક્શન લેવાનું પણ કદાચ નહીં ખબર પડશે. આઈ અન્ડરસ્ટેન્ડ કે કોલેજીસ કાન્ટ એ લોકો દર મહિને એક્શન નહીં લઈ શકે, એ લોકો 2 વર્ષે 3 વર્ષે ચેન્જ કરી શકે, રાઈટ? ઇટ્સ ઓલ્સો હાર્ડ ફોર એકેડેમિક્સ, બટ એ જ છે કે પ્રેક્ટિસમાં લાવવા માટે દેર ડોન્ટ નીડ એનીબડીઝ પરમિશન. એટલે પોતે હમ. પ્રેક્ટિસમાં લાવો, સ્ટુડન્ટ્સને શીખવાડો કેવી રીતે યુઝ કરવાનું, કેવી રીતે નહીં કરવાનું. જે કીધું તે કે ભાઈ લર્ન કરતા હો ત્યારે નહીં કરો, પછી તમે જ્યારે પ્રોજેક્ટ બનાવતા હોય ત્યારે કરો. there is a difference, like I said કે સો સેઇંગ કે નથી જ કરવાનું ઇઝ નોટ અ સોલ્યુશન, કારણ કે ઇન રિયલ વર્લ્ડ એવરીબડી વિલ યુઝ ઇટ. એટલે તમારો જે કોમ્પિટિટર હશે બહાર જશો તો દેર ઇઝ ઇટ્સ નોટ સ્કૂલ કે જ્યાં આગળ તમને આ રીતે જ એક્ઝામ આપીને કરવાનું છે. રિયલ વર્લ્ડ દેર ઇઝ નો એક્ઝામ. બધા જ ટૂલ તમારી પાસે અવેલેબલ છે. તો બીજી કંપની યુઝ કરતી હશે ને તમે નહીં કરતા તો તમે પાછળ રહી જશો. તો સો એ પ્રેક્ટિસને એ રીતે યુઝ કરવાનું સજેસ્ટ કરવું જોઈએ. ગ્રેટ. અને જે તમે રિસોર્સિસ કીધા, તો એ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ હોય કે સ્ટુડન્ટ હોય કે પ્રોફેશનલ, એ બધા માટે આ હેલ્પફુલ થઈ શકે કે તમે એવા રિસોર્સિસ શેર કરી શકો કે જનરલી કઈ કઈ જગ્યાએથી એ લોકોએ આ માહિતી મેળવવી જોઈએ, કે જે ઓથેન્ટિક હોય, વિચ ઇઝ વેરી ક્રુશિયલ એઆઈ ના જમાનામાં, કારણ કે ઘણા બધા કન્ટેન્ટ અને બ્લોગ્સ મળી રહ્યા છે, બટ સ્ટીલ કે લોકો કઈ રીતે વેરીફાઈ કરે કે હા ઓથેન્ટિક હું વસ્તુ છે ને આ સ્ક્રીન શેર વસ્તુ ને? કરી શકું એવું હોય તો જસ્ટ અત્યારે જોવું જ પડે. યસ. હા હા, જસ્ટ શ્યોર. 10 સેકન્ડ આઈ વિલ શો એન્ડ ધેન વી કેન ટર્ન ઇટ ઓફ. શ્યોર. મને ડિસેબલ્ડ છે એક્સેસ. યસ. નાવ યુ શુડ હેવ. હવે તમે કરી શકશો. ઓકે, ડુ યુ સી અ સ્ક્રીન? યસ. એક યુટ્યુબર છે એ આ લિસ્ટ મેન્ટેન કરે છે. ઇટ્સ કોલ્ડ futuretools.io. એની અંદર હી મેક્સ લિસ્ટિંગ ઓફ ઓલ ધ એઆઈ ટૂલ્સ વિથ રેટિંગ. એઝ સિમ્પલ એઝ ધેટ. લેટ્સ સે તમે ગીટહબના સાથે કેટલી વસ્તુ કરી શકો છો. ગીટહબના આટલા પ્લગઇન્સ ને સોફ્ટવેર છે, રાઈટ? Then you can go and say આ મેટ સ્પીક છે, you can go and see મેટ સ્પીકમાં કેટલા છે. ટૂલ ટુ ગ્રાફિકલ ડેટા વિઝ્યુલાઇઝેશન, કન્વર્ટ ઇમેજ ઇન્ટુ વેક્ટર ગ્રાફિક્સ. એટલે એટલા બધા ટૂલ્સ ને there are just infinite number of tools out there, એવું છે. સો પણ આ એક સારો ટૂલ છે કે અહીંયા શું થઈ રહ્યું છે ને ઇટ ગિવ્સ યુ એન આઈડિયા.
એન્ડ રાઈટ. ધેન જે આ મેટ છે એ બહુ જ સિમ્પલ વેમાં નોન સેમી ટેકનિકલ રીતે એટલે બધા સ્ટુડન્ટ્સને ખબર પડે એ યુટ્યુબના વિડીયોઝને એ કરે છે. સો આ ફ્યુચર ટૂલ્સ ડોટ આઈઓ ઇઝ અ વેરી ઇઝી વે હમ. ટુ ગો ગેટ અપડેટેડ ને શું ચાલી રહ્યું છે ને તે ટ્રાયલ્સ કરવા હોય તો. ઓકે. ઓકે, સો that's one I would suggest. futuretools.io. ઓકે, પરફેક્ટ. આની અમે લિંક યુટ્યુબ પર પણ અટેચ કરીશું, સો ફ્યુચરમાં બધા રેફર કરી શકે. થેન્ક યુ ફોર શોરિંગ દેટ. અને અન્ય કોઈ એવા ન્યૂઝ લેટર્સ કે એવી કોઈ સ્પેસિફિક વસ્તુ જે તમે સજેસ્ટ કરવા માંગતા હોવ કે જે રેગ્યુલરલી ફોલો કરવી જોઈએ? જો હું એક સો આઈ હેવ અ હેક. મેં ક્યાંક આ વસ્તુ શેર કરેલી, આઈ ડોન્ટ નો ક્યાંક કરેલી, પણ યુટ્યુબ શોર્ટ્સ છે ને એ હમ. મારું ન્યૂઝ સોર્સ છે. યુટ્યુબના અલ્ગોરિધમ એટલા નાઇસ. ફાઇન છે. સો હમ. જે પણ ટાઈમ પાસ આવે ને યુ કીપ વોટ ડાઉન, યુ કીપ વોટિંગ ડાઉન, અને જે પણ ન્યૂઝ ને આવું આવે એટલે યુ સ્ટાર્ટ ફોલોઈંગ ફ્યુ પીપલ લાઈક આ મેટ છે ને હમ. બીજા એક બીજું આ છે આપણો 2 મિનિટ પેપર્સ કરીને યુટ્યુબ ચેનલ છે. ઇટ્સ હમ. અ વેરી નાઇસ ચેનલ રન બાય પીએચડી ગાય, 2 મિનિટ્સ પેપર. એને અપવોર્ડ કરો એટલે અમુક શોર્ટ્સ તમે અપવોર્ડ કરશો ને then you start getting all the good stuff. કારણ કે ગૂગલ અલ્ગોરિધમ વિલ ફાઇન્ડ યુટ્યુબ અલ્ગોરિધમ વિલ ફાઇન્ડ ઓલ ધ રાઇટ સોર્સિસ. તમને એ જ સજેસ્ટ હમ. કરશું. તો મારું યુટ્યુબ ફીડ ઇઝ વેરી નાઇસ. એઆઈ ટેકનોલોજી યુટ્યુબ શોર્ટ્સ, બીજું બધું જ કંઈ પણ પેલું હોય એટલે હું ડાઉનલોડ કરી દઉં. So that હમ. is a hack. It's a shorts news app for me. રાઈટ. ઇટ્સ અ રિયલી ગુડ હેક. મતલબ જનરલી બધા યુઝ કરતા હોય છે, બટ અમુક ટાઈમ પછી પેલા પરેશાન થઈ જાય છે કે યાર આ બરાબર સજેશન નથી, બટ ધેર ઇઝ અ ફંક્શનાલિટી, રાઈટ? તમે ટેકનિકલ પર્સન છો અને જો આવી રીતે હેક થી યુઝ કરો તો એ જ યુટ્યુબ તમારા માટે બહુ મોટી ઇન્ફોર્મેશન વાળી વસ્તુ હા થઈ શકે છે. અને હા ક્વિક ઇન્ફોર્મેશન શોર્ટ્સ. એટલે યુ ફોલો 10-20 ગુડ એઆઈ એન્ડ ટેકનોલોજી પીપલ, અને પછી તમે હમ. બીજા એના અપવોર્ડ કરતા રહો તો તમને રિલેવન્ટ આવ્યા જ કરશે. એટલા ફાઇન આવતા હોય છે એમાં શોર્ટ્સ, ઇન્ફોર્મેટિવ. ઇટ્સ વેરી ગુડ, ઇઝી, હમ. ફાસ્ટ વે ટુ ગેટ અપડેટેડ. નાઇસ. યસ. બીજો જે ક્વેશ્ચન છે કે જે નોન આઈટી પ્રોફેશનલ્સ છે કે જે આપણે લાસ્ટ 2-3 યર્સમાં જ્યારે આઈટી નું સારું એવું બૂમ હતું ત્યારે જોયું કે ઘણા બધા નોન આઈટી ટુ આઈટી મૂવ થયા છે. એવા ઘણા વ્યક્તિ હજી પણ એવું ઈચ્છતા હોય કે હા આ એક ચેન્જ છે અને એ ચેન્જને કદાચ એડપ્ટ કરીને હું મારું આઈટીમાં કરિયર ક્રિએટ કરી શકું. તો એવી વ્યક્તિ માટે તમે કોઈ સજેશન આપવા માંગતા હો તો? હા, ડેફિનેટલી. કારણ કે એકાદ બે નવા રોલ જેવું જે દેખાઈ રહ્યું છે, હમ. લોકો પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગ કે છે. That is especially for like LLM, large language models ને ચેટબોટ્સ ને એના માટે. બટ ઇન જનરલ કેવું થઈ રહ્યું છે કે જેને બધું થોડું થોડું ખબર હોય ને તે લોકો પ્રોડક્ટ બનાવવા કેપેબલ જાતે થઈ શકશે એઆઈ થી. તો એવું કહેવાય છે કે ફ્યુચરમાં તમને એક પ્રોડક્ટ મેનેજર જોઈશે, એક ટેકનિકલ પ્રોડક્ટ એક્ઝિક્યુટર જોઈશે. હવે આ અગેન ઇટ્સ ઓલ પેલું શું કહેવાય, એટલે એવું છે કે ધીસ આર માય થોટ્સ, રાઈટ? એટલે ઇટ કુડ બી કમ્પ્લીટલી ઓફ. સો એવું નથી કે આવું જ થશે. બટ આઈ ફીલ કે જે પ્રોડક્ટ મેનેજર હોય બિઝનેસ આસ્પેક્ટ, પ્રોડક્ટ આસ્પેક્ટથી વિચારતા હોય, ને પછી શું હોય, આપણે અત્યારે ટેકનિકલ ટેક લીડ હોય કે જે આખું ટેકનિકલ એક્ઝિક્યુશન કરતા હોય, એની જગ્યાએ ટેકનિકલ પ્રોડક્ટ એક્ઝિક્યુટર ઓર સમથિંગ એવો રોલ આવશે કે જે પોતે જ એઆઈ ને એ બધું યુઝ કરીને પ્રોડક્ટ મેનેજરની રિક્વાયરમેન્ટ પરથી અમુક સ્ક્રીન્સ ડિઝાઇન કોડ કરી શકશે, આ જનરેટ કરી શકશે. એની સાથે એકાદ બે પ્રોગ્રામર હશે જે પણ there will be a big QA role as well. QA બી એઆઈ જ કરશે, પણ એની સાથે કે ભાઈ બરાબર QA થયું છે કે નહીં, બધા કેસીસ કવર થયા છે કે નહીં. તો 4-5 જણની જે ફ્યુચરમાં ટીમ દેખાય છે, આ રોલ નોન ટેકનિકલ, જે લોકોને થોડું બિઝનેસ અન્ડરસ્ટેન્ડિંગ ઓર ઓવરઓલ લોજિક ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો જેને લોજિક સમજ પડતી હોય, એજ કેસીસ જલ્દી ઇઝીલી જોઈ શકતા હોય કે આવું કેસ કર્યું, કન્સેપ્ટ વિચારીને એક્સપ્લેન કરી શકતા હોય, એ લોકોની ઇમ્પોર્ટન્સ વધશે. ગ્રેટ. સો દે કેન બેઝિકલી સે કે ઓકે મારી આ 10 સ્ક્રીન્સ આ ટાઈપની જોઈએ છે, એટલે ફિગમાં જનરેટ થશે.
then it will say now can you generate the code for this, અને એના માટે કોડ્સ હશે, એકાદ પ્રોગ્રામર હશે તે મેક શ્યોર કરશે બધું પ્રોપરલી ડિઝાઇન અલાઇન છે, આ છે નથી. once it is building and running, then QA and the PM will make sure કે બધું tied up છે. હમ ને એક મેજર ચેલેન્જ છે અપડેટ્સ. એકવાર જનરેટ તો થઈ જાય, પણ જેનો એને કન્ટિન્યુઅસ અપડેટ્સને એડિટ કરવું હોય, દેટ ઇઝ ઓલ્સો ચેલેન્જ. કારણ કે એ અપડેટ કરે તો કયું કયું ઇમ્પેક્ટ થયું ને તે ઇમ્પોર્ટન્ટ છે, કે એઆઈના કેસમાં એ વસ્તુ થોડી ચેલેન્જિંગ હોઈ શકે ફિગર આઉટ કરવી. તો એવો હમ રોલ દેખાય છે. સો સેમી ટેકનિકલ લોકો હોય, જે લોકો બીજી ફિલ્ડમાંથી ટેકનોલોજીમાં આવ્યા હોય, એટલે બીએ ઇઝ અ કી રોલ. બીએ છે હમ જે આ રીતે એક્ઝિક્યુશન આખા પ્રોડક્ટ ડેવલપમેન્ટ યુઝિંગ એઆઈ they can run. એવું હમ 1-2 વર્ષમાં I feel there will be people roles like this or tools like this which can be used. એટલે અત્યારે પણ નાની નાની હા એપ્સ તો તમે બનાવી જ શકો છો વિથ હમ એઆઈ, પણ ઇફ યુ પુટ ઇન perspective, એ હેલો વર્લ્ડ જેવું છે. if you want to build a real world complex application, AI will only get you like 40-50% of work. પછી બધું પાછું પ્રોગ્રામરે તો ઠીકઠાક કરીને અલાઈન કરીને કરવું જ પડે છે. રાઈટ હમ ગ્રેટ. હું જે યુટ્યુબ પર જે ઓડિયન્સ છે એમને પણ કહીશ કે તમારા પણ જે કંઈ પણ ક્વેશ્ચન્સ હોય પ્લીઝ તમે ચેટમાં મૂકજો. આપણે નચિકેતને ક્વેશ્ચન્સ પૂછીશું. નેક્સ્ટ ક્વેશ્ચન આનાથી થોડો ઓપોઝિટ એ સાઈડ છે કે હવે આઈટી ના ઘણું ખરું કોડિંગ એઆઈ થી થઈ રહ્યું છે, રાઈટ? તો શું ફ્યુચરમાં એવી જરૂરિયાત ઊભી થશે કે આઈટી પ્રોફેશનલ્સ જે છે એ લોકોએ ક્રોસ ડોમેઇન નોલેજ લેવું બહુ જ ઇમ્પોર્ટન્ટ થઈ જશે? એમને ખબર હોવી જોઈએ કે એકચ્યુઅલ લેટ્સ સે મિકેનિકલ ઇલેક્ટ્રિકલ ઇન્ડસ્ટ્રીમાં શું થઈ રહ્યું છે, તો એ લોકોને સોફ્ટવેર બનાવવા ઈઝી થશે. Mm, એ છે ને, ઇટ્સ અ નીડ ટુડે ઓલ્સો. ઇફ યુ ઓકે અન્ડરસ્ટેન્ડ, મેં લોજિસ્ટિક્સનું સોફ્ટવેર બનાવેલું, તો મારે લોજિસ્ટિક્સ સમજવું જ પડેલું. ઇફ હમ યુ અન્ડરસ્ટેન્ડ, તમને ખ્યાલ હોય તો હમ સેપમાં નથી આવતા કે consultants, he is into logistics, the હમ other guy is into customer management, એક inventory ના experts છે. So what are that? હમ So that's like inventory નું domain plus SAP નું domain knowledge plus programming નું knowledge. So that's why they are the હમ SAP consultant of that particular role. યસ યા તો એ તો છે જ ઓલરેડી ઇન્ડસ્ટ્રીમાં. તમે પણ અત્યારે હા કેવું થઈ રહ્યું છે કે જે રાધર દેન ધેટ hiring an domain expert who understands, તેને AI ખબર હોય, that is the trend. ઓકે હમ આઈટી ને તો બેઝિક હાઈ લેવલ ખબર હોવી જોઈએ. પણ જો એક્ઝામ્પલ આપું, અત્યારે એક્સરે નું બહુ સિમ્પલ, હવે તો એકદમ ઇઝી થઈ ગયું છે કે ભાઈ તમારે એક્સરે નું પણ એક હાઈ લેવલ પર તમારે એક્સરે જોઈને એઆઈ બનાવવું હોય કે જે ચેક કરી લે કે ભાઈ શું ફ્રેક્ચર છે નથી, તો ઇન આઈટી કેસ તો આપણે ડોમેન નોલેજ લઈને વી કાન્ટ સે કે આ બોન ઇઝ ફ્રેક્ચર કઈ ટાઈપનું છે. ઇટ્સ શું કહેવાય, ઇટ્સ ઇલીગલ ઓલ્સો ફોર હમ અસ ટુ સે કે નહીં. હું કહીશ કે યુ હેવ ટુ બી ડોક્ટર ટુ સે દેટ. તો ડોક્ટરને લાવીને અનોટેટ કરાવવું કે વોટ બધાના ડેટા એક્ઝિસ્ટિંગ રેકોર્ડને ટ્રેન કરાવવા, ને પછી એઆઈને સજેશન કરવા આપવું, ને પછી એમાં ડોક્ટર ઓપિનિયન તો જોઈએ જ. એઆઈ ડાયરેક્ટલી અત્યારે તો ક્યાંય એવું નથી કે ડાયરેક્ટલી કહી શકે કે હમ એટલે એઆઈ ડોક્ટર ઇઝ નોટ ધેર. એઆઈ આસિસ્ટન્ટ છે. તો ડોક્ટરને આવી જાય કે જો હું એઆઈ ના હિસાબે આ ફ્રેક્ચર છે, બરાબર છે? તો પેલો કે હા બરાબર, જવા દો. તે થઈ ગયું છે. હમ સો સો ડોમેન એક્સપર્ટ ઇઝ નીડેડ. ડેવલપર્સને ડોમેન નોલેજ ડિટેલમાં લેવાનું આઈ ડોન્ટ થિંક ઇટ્સ ગોઈંગ ટુ બી ધ કેસ. કારણ કે ડોમેન નોલેજ લેવા માટે વર્ષો જોઈએ. તમે સિવિલ એન્જિનિયરિંગ કર્યું છે તો તમારે એ લેવલ પર પહોંચવા માટે પછી તમે સિવિલ એન્જિનિયરિંગના રિલેટેડ જ કામ કરી શકશો. યુ કાન્ટ પછી તમે એવું નહીં થાય કે મેડિકલ ફિલ્ડમાં હમ ગયા આ ગયા. તો એટલે એવું કોઈ ફોકસ આઈડિયલી તો નહીં હોવો જોઈએ, કારણ કે ડોમેન એક્સપર્ટ વિલ કમ ઇન ટુ ધીસ. બધામાં ડોમેન એક્સપર્ટ આવી જ જશે. એટલે હમ લોકો એવું જ હાયર કરશે કે ભાઈ મને ડોમેન એક્સપર્ટ લેવા દો, ટેકનોલોજી એક્સપર્ટ લેવા દો, રાધર દેન એવો ટેકનોલોજી પર્સન લેવા દો કે જેને ડોમેન નોલેજ પણ હોય. ઓન ધ વે યુ લર્ન, કોઈ પ્રોબ્લેમ નથી. પ્રોજેક્ટ કરો હમ તો તમારે શીખવું જ પડે, સમજ પડવા જ લાગે. રાઈટ પછી નેક્સ્ટ પ્રોજેક્ટમાં એ કામ લાગે, પણ એઝ અ પ્લાનિંગ એવું નહીં કરવું જોઈએ.
કરેક્ટ. ઓકે, તો જે કોઈ બી આઈટી પ્રોફેશનલ છે એ લોકો જેમ જેમ એક્સપિરિયન્સ આવશે તો એ પર્ટિક્યુલર ડોમેઇન માટેનું ત્યાં નોલેજ લેવું વધારે ઇમ્પોર્ટન્ટ છે રાધર દેન કીપિંગ ફોકસ કે ના આવું મારે કંઈક સેકન્ડ ડિસિપ્લિન પણ ચેક કરવી જોઈએ. એવું પ્રાઇમરી ફોકસ તરીકે રાખવાની કોઈ જરૂર નથી, રાઈટ? હા. ગ્રેટ. આ કેસમાં અત્યારે જે એઆઈમાં મોસ્ટલી જે લોકો અર્લી એડેપ્ટર્સ છે એ લોકોને ચેટ જીપીટી કે ગીટહબ અને એના જે પાયલટ ટૂલ્સ છે એ થોડા આઈડિયા છે, પણ એના સિવાય જે તમે રેગ્યુલરલી અપડેટેડ છો એના વિશે જણાવશો કે એવી કઈ કઈ સબ બ્રાન્ચીસ એઆઈ ની અંદર આવી રહી છે જે કદાચ કોઈ ડીપ ડાઉન કરવાની તો જરૂર નથી, પણ ઓવરઓલ જનરલ પણ આઈડિયા હશે તો એ લોકોને ફ્યુચરનો થોડું વિઝિબિલિટી આવશે કે હા ક્યાં જઈ રહી છે આ દુનિયા. એઆઈમાં સો ટૂલ્સની તમારો ક્વેશ્ચન ટૂલ્સ પર છે કે અ, તમારો ક્વેશ્ચન ના ફીલ્ડ મોર પર છે? એઆઈની ડિફરન્ટ હા, એઆઈ ની અંદર આવતી ડિફરન્ટ ફિલ્ડ જેમ કે મશીન લર્નિંગ ના પાર્ટ છે કે જે આ ગોટ ઇટ એઆઈ ની ગોટ અંદર ફાઇન ટ્યુનિંગ છે. હા. ઇટ. તો એઆઈમાં એક તો જે હાઈ લેવલ છે તો ડિટેક્શન્સ થઈ ગયા. સો સો વી લુક એટ મશીન લર્નિંગ એન્ડ ડીપ લર્નિંગ. સો મશીન લર્નિંગ ઇઝ ધ ફિલ્ડ કે જ્યાં આગળ આપણે ડેટા એનાલાઇઝ કરીને પ્રેડિક્શન્સ કરીએ. જે સ્ટ્રક્ચર ડેટા હોય એટલે ટેબલ છે, ડેટાબેઝ છે, એના પર મશીન લર્નિંગ વર્ષોથી ચાલે છે ને ઇટ્સ અ ડેટા સાયન્ટિસ્ટ પણ એ વસ્તુ કરતા હોય છે, એટલે ડેટા સાયન્ટિસ્ટ આર ઓલ્સો મશીન લર્નિંગ એક્સપર્ટ. તો દેટ ઇઝ મશીન લર્નિંગ. અત્યારે જે પણ એઆઈ ગણીએ છીએ આપણે તો યુઝ્યુઅલી ડીપ લર્નિંગને ગણીએ છીએ. તો ડીપ લર્નિંગ એટલે ન્યુરલ નેટવર્ક બેઝ અને લર્નિંગ. ઓન ધેટ ડીપ લર્નિંગ સાઇડ આપણે એક તો જનરેટિવ એઆઈ છે. જનરેટિવ એઆઈ નો મતલબ એ થાય કે જનરેશન થાય છે કન્ટેન્ટનું. તમે ઇનપુટ નાનું આપો છો ને આઉટપુટ મોટું આવે છે. મીન તમે એક લાઈન આપો છો અને સામે 100 લાઈન આવે છે. કે તમે એક નાનું પિક્ચર સેમ્પલ આપ્યું ને તમે આખું નવું પિક્ચર જનરેટ કર્યું. દેટ ઇઝ મીન જનરેટિવ એઆઈ. ઇટ જનરેટ્સ તમારા ઇનપુટ પ્રમાણે જનરેશન કરે છે. તો એક આખી એક ફિલ્ડ છે. એમાં ઇમેજ આવે છે, વિડીયો આવે છે, ઓડિયો આવે છે, ટેક્સ્ટ આવે છે. આપણે મોસ્ટલી ટેક્સ્ટ ને ઇમેજ સુધી જ ફોકસ કરી રહ્યા છે અત્યારે માર્કેટમાં. વિડીયો પણ છે અને બધા 3 સેકન્ડ વિડીયો જનરેટ કરે તો બધા અત્યારે વાવ વાવ થઈ ગયું છે કે 3 સેકન્ડનો વિડીયો જનરેટ થવા લાગ્યો. એટલે આપણે એમ વિચારે કે 3 સેકન્ડમાં શું, પણ એ જ છે કે 2 વર્ષ પહેલા જીપીટી 2 એક પેરેગ્રાફ જનરેટ કરતું હતું, રાઈટ? સો દેટ્સ વોટ ઇટ ઇઝ કે એમાં એક વસ્તુ ખબર પડી છે કે એનું ગ્રોથ કર્વ બહુ જ ઉપર હોય છે. તો તમારું સ્ટાર્ટ અહીંયા થયું, તમે અહીંયા પહોંચ્યા અને ધેન ઇટ ગોઝ મલ્ટીફોલ્ડ લર્નિંગમાં. તો એ જ છે કે વન્સ પછી 1-1 મિનિટના વિડીયો જનરેટ થશે એટલે વિડીયો ઇઝ વન. પછી મ્યુઝિક ઇઝ અનધર ફિલ્ડ. મ્યુઝિક, સાઉન્ડ ઇફેક્ટ્સ, ઓડિયો, હ્યુમન ઓડિયો ઇઝ ઓલરેડી કાઇન્ડ ઓફ નોન કે જનરેટ થાય છે. જસ્ટ અ સેકન્ડ. યા સો સો દેટ સો જનરેટિવ થઈ ગયું. પછી ડિટેક્શન્સ, રાઈટ? સો વેનેવર ઓટોનોમસ કાર ડ્રાઈવ કરે સો ઇટ ડઝન્ટ જનરેટ ઇમેજીસ, ઇટ ડિટેક્ટ્સ થિંગ્સ એન્ડ મેક ડિસિઝન્સ. સો ડિટેક્શન ઓફ આપણે કંઈ પણ એટલે ઇમેજ ને વિડીયોમાંથી ડિટેક્શન્સ થઈ ગયા. તો દેટ ઇઝ અ બિગ ફિલ્ડ કે લેબલ. સો યુ લેબલ થિંગ્સ એન્ડ દેન યુ ડિટેક્ટ થિંગ્સ, રાઈટ? સો દેટ ઇઝ અનધર આઈડેન્ટિફિકેશન થઈ ગયું, ક્લાસિફિકેશન કે ભાઈ શું છે ડિટેક્શનમાં. સો દેટ ઇઝ અનધર વન જનરેટિવ ધીસ. પછી રીઇન્ફોર્સમેન્ટ લર્નિંગ છે વિચ ઇઝ અ અપકમિંગ ફિલ્ડ. સો reinforcement learning is basically you train agents in virtual environment. So how robot could walk. એટલે અને પછી યુ મેક અ મોડલ કે જે વોકિંગનું મોડલ હોય ને વિલ બી યુઝ બાય ફિઝિકલ રોબોટ્સ ટુ વોક. So reinforcement learning is training and reward based learning. That's a new field which is growing right now. The generative reinforcement are the things which are very much where we should look at because they are growing and નવી નવી વસ્તુ થયા જ કરે છે. ઇવન ડિટેક્શનમાં બહુ બધું કામ છે. ડિટેક્શન ને ક્લાસિફિકેશન. તો આ 3-4 વસ્તુ છે જે અત્યારે મેઇન ફિલ્ડ છે.
પછી there is something called quantum computing. એમાં AI નથી, પણ it's a completely different. It will unfold lot of possibilities, but which is not to be focused by anybody right now in a way. કે એટલું બધું નવું છે કે અત્યારે accessing it also not possible for everybody. But ગ્રેટ. quantum is something news wise people should listen to what it is. શીખવું જોઈએ. મારું સજેશન સ્ટુડન્ટ એવો નહીં પ્લાન અત્યારે કરવો જોઈએ કે હું ક્વોન્ટમ કમ્પ્યુટિંગમાં એક્સપર્ટ બનીશ. દે શુડ લર્ન, દે શુડ કીપ એન આઈ ઓન, પણ એના પર કોઈ કોન્ક્રીટ એક્શનની હમણાં નેક્સ્ટ 6 month 1 year જરૂર નથી. બટ આ બધા એઆઈના જે બીજા કીધા ડીપ લર્નિંગના, ધેટ શુડ બી વેરી મચ ક્લિયર ઇન એવરીબડીઝ હેડ. બધાને ખબર હોવી જોઈએ શું છે, કેવી રીતે યુઝ કરાય, શું કરવાનું. ગ્રેટ. યસ, સો થેન્ક યુ ફોર શેરિંગ. એ સબસેક્શન પણ જાણવા ખૂબ જરૂરી છે. આપણને એક ક્વેશ્ચન આવ્યો છે ઓમ તરફથી. સો યુ ટોલ્ડ ડિઝાઇનર્સ નીડ will reduce with the use of AI, but what about backend developers? AI replaces backend developers as well. So replace is word is misguiding. કારણ કે થશે શું કે એઆઈ અત્યારે ડેટાબેઝ ડિઝાઇન કરી જ રહ્યું છે. એઆઈ ઓલરેડી ફંક્શન્સ ને લોજિક લખી જ રહ્યું છે. તો પણ એને લખીને કોઈએ રિવ્યુ તો કરવું પડશે ને. લાઈક એઆઈ ને જનરેશનનું ટ્રિગર કોણ આપશે કે આવું ડેટાબેઝ ડિઝાઇન બનાવો? એ ડેટાબેઝ ડિઝાઇન બરાબર છે કે નહીં કોણ કહેશે? કોઈ પ્રોડક્ટ મેનેજરને તો મીન્સ પ્રોડક્ટ મેનેજર હોય, ડિઝાઇનર હોય, કે કોઈ પણ પર્સનને તો ખબર નથી પડવાની શું છે એનું, એ ટેબલનું શું કરવાનું. ઓનલી પ્રોગ્રામર્સ અન્ડરસ્ટેન્ડ વોટ ઇઝ ઇનપુટ શું છે ને આઉટપુટ શું છે એમ. એટલે મારું એ જ છે કે ઇટ વિલ રિડ્યુસ ધ નીડ ઓફ મલ્ટિપલ બેકએન્ડ ડેવલપર્સ ઓર એની સોર્ટ ઓફ ડેવલપર્સ, નોટ બેકએન્ડ, એની ડેવલપર્સ. ઇટ વિલ રિડ્યુસ ધ નીડ. તો એન્ડ ઓફ ધ ડે ડેવલપર્સ જોઈશે જ, પણ એટલા બધા નહીં જોઈએ જેટલા આજે જોઈએ છે. મેક સેન્સ? યસ, મોસ્ટ લાઇકલી. અને એવું હશે તો એમનો ફોલોઅપ ક્વેશ્ચન્સ આવશે. બટ હા, તમારી ઓકે, ધેર ઇઝ વન ક્વેશ્ચન. વિચ ટેકનોલોજી, આ પણ ઓમ તરફથી છે, વિચ ટેકનોલોજી ઇઝ નીડેડ ટુ લર્ન ફર્સ્ટ એમએલ, ડીપ લર્નિંગ, એની મોર યોર સજેશન? અચ્છા, આ બધી ટેકનોલોજી સમજવા માટે શું એક્ઝેક્ટલી ક્યાંથી સ્ટાર્ટ કરી શકાય એના અરાઉન્ડ છે? એમએલ, ડીપ લર્નિંગ. તો પાયથન, like I said, but there is one guy which is like very popular. It's called Fast AI. પાછું સ્ક્રીન શેર કરું છું, just if we are talking. શ્યોર. So fast.ai. So જેનું પણ હોય ને કે મને એક્સેસ નથી, ઇન્ફોર્મેશન નથી, ટ્યુટોરિયલ નથી, that's gone. This is first course is practical deep learning for coders. So for programmers, deep learning કઈ રીતે કરવાનું, that is what it is. આની અંદર they are doing very very easy way to do that. અને એના માટે તમારે કોઈ પૈસાની પણ જરૂર નથી, આખું ફ્રી છે. અને એ લોકો ફ્રી ટૂલ્સ સાથે જ કેવી રીતે બનાવવાનું એ બધું કહે છે. એના વિડીયો બી છે, એના ગ્રુપ્સ પણ છે, ઓનલાઈન કમ્યુનિટી જ્યાં તમને હેલ્પ પણ મળી શકે છે, તમારે સબમિટ બી કરી શકો છો. અને આઈ થિંક મિલિયન્સ ઓફ ડેવલપર્સ હેઝ ગોન થ્રુ ધીસ. સો જસ્ટ ડુ ધ ફાસ્ટ. આટલું કરશો ને, આ ફર્સ્ટ કોર્સ અહીંયા જે છે ત્યાં ફર્સ્ટ 2, you are more than enough of a AI developer. People will hire you for that. એટલે આ જો બરાબર આવડતું હશે ને તો. So fast.ai તમે કરી દો, that is more than enough. અચ્છા, and I think એ આન્સર કર્યો છે because we have received thanks from Om for you, Nachiket. નેક્સ્ટ ક્વેશ્ચન આપણે લઈએ છે એ સેટ ઓફ ઓડિયન્સ માટે છે કે જે અર્લી આઈટી કરિયરમાં તો છે, પણ
એઓને અમુક પ્રોડક્ટની આઈડિયા છે અને એઆઈ ને જોતા કે એઆઈ ના રેપર્સ બનાવીને કે ચેટ જીપીટી ના રેપર્સ બનાવીને ઘણી વખત એવી રીતે ઈચ્છા થતી હોય કે આ ક્વિકલી આપણે પ્રોડક્ટ બનાવી દઈએ એન્ડ દે વોન્ટ ટુ રોલ ઇટ આઉટ કાં તો કોઈક એને અરાઉન્ડ આઈડિયા છે. ઓફકોર્સ સ્ટાર્ટઅપ આઈડિયાને રિલેટેડ ઘણા બધા સજેશન હોય શકે પણ સ્પેસિફિક ટુ એઆઈ કે જ્યારે એઆઈ છે તો ક્વિકલી ટૂલ બનાવી દઈએ અને સ્ટાર્ટઅપ આઈડિયા રન કરી લઈએ એના માટે કંઈક તમારી એડવાઇસ હોય તો કેવું શું હું વેલિડેટ કરવું જોઈએ. સો આઈ નાવ સ્ટ્રોંગલી બિલીવ કે ક્યાં તો તમે હમણાં લર્નિંગ કરો એઝ એન પ્રોફેશનલ, ક્યાં તો તમે ફાઉન્ડર બનો. એટલે તમારી પાસે આઈડિયા હોય ને ઇફ યુ રિયલી તમને બિલીફ હોય તો કોલેજ વોલેજ છોડીને આઈડિયા પાછળ લાગી જાઓ. એ લેવલનું કમિટમેન્ટ જોઈએ. ક્યાં તો પછી તમે સ્ટડી કરીને સારા એન્જિનિયર બનો ને ફ્યુચરમાં આવશે ઓપોર્ચ્યુનિટી કંઈક કરવા માટે, રાઈટ? હમ વાય એટલા માટે કે અત્યારે એટલું કુલ થઈ ગયું છે ને, તો બંને હું આઈડિયા બી કરું છું, મારી કોલેજ બી જાઉં છું, હું આ બી કરીશ, હું શીખીશ બી ખરો, પ્રોગ્રામિંગ પણ કરીશ ને કશું જ નહીં થાય એન્ડ ઓફ ધ ડે. ઇટ્સ નોટ. ને તમને એકાદી સ્ટોરી બી મળી જશે કે આ તો બરાબર નથી કહેતા કારણ કે મેં તો આવું જોયું છે કે આ જણે, સો દેટ ઇઝ ફાઇન. બટ કેટલી સ્ટોરી છે એવી? લાઈક હંડ્રેડ્સમાંથી કદાચ એક સ્ટોરી નીકળશે. તો ઓલ પ્રોબેબિલિટી પ્રમાણે વાય ડુ યુ વોન્ટ ટુ ડુ દેટ એમ. એટલે મારું સિમ્પલ છે અત્યારે, કાં તો તમને એવું હોય કે મારો આઈડિયા સ્ટ્રોંગ ને બહુ સોલિડ છે, વેલિડેટ કરો. થોડું બિલ્ડ કરવાનું કોઈ પ્રોબ્લેમ નથી, પણ આઈ પર્સનલી થિંક કે સ્ટુડન્ટ શુડ ફોકસ ઓન લર્નિંગ રાઇટ નાઉ and finding a good technology job if they want to be technologist. અને પછી ત્યાંથી they can think of કે ભાઈ ઓકે how do I become an entrepreneur if that's an aspiration. એવું એસ્પિરેશન હોય તો પછી વિચારાય. હમણાં જ ચેટ જીપીટીએ એટલા બધા વસ્તુઓ કાઢી છે, એના કારણે હંડ્રેડ્સ ઓફ સ્ટાર્ટઅપ ઇનવેલિડ થઈ ગઈ. ઇનવેલિડ એટલે ઝીરો, એક્ઝિસ્ટન્સમાંથી નેક્સ્ટ ડે જતી રહી. કારણ કે કોણ વાપરશે? કારણ કે એમાં હવે તો ડિટેક્શન બી આવી ગયું છે. જેમ કે ડિટેક્શનનું મેં હમણાં કીધું, તો એ ચેટ જીપીટીમાં ઇમેજ રેકોગ્નિશન ચેટ જીપીટી પોતે કરે છે, એમાં એને ઇશ્યુઝ બી શોધે છે. અને આ તો ફર્સ્ટ વર્ઝન છે, એટલે હું તો વિચારું 6 મહિનામાં વિલ ડિટેક્શનનો જે પાર્ટ છે, એટલે ચેટ જીપીટી વેન આઈ સે એના કોમ્પિટિટર બી છે, એ લોકો બી સેમ વસ્તુ ફોલો કરે છે, રાઈટ? તો એ લોકોમાં બી એ વસ્તુ આવી જ જવાની છે. તો ઇવન જે અત્યારે એઆઈ બન્યા છે કે ભાઈ તમને લીક ઇન ધ ગેસ પાઇપલાઇન શોધી આપે, એવા બી સ્ટાર્ટઅપ છે કે ભાઈ ચલો અમે તમારી ગેસ પાઇપલાઇન, એ લોકોનું વેલ્યુએશન કેટલું ઓછું થઈ જવાનું, કારણ કે હવે ચેટ જીપીટીમાં જ આવી ગયું કે ભાઈ તમે 4-5 કહો કે આ લીક છે અને એને ખબર છે લીક શું છે, ઇટ વિલ સ્ટાર્ટ ડુઈંગ ધેટ ફોર યુ. તો એ તો પ્રોગ્રામિંગ ટૂલ બની ગયું, ખ્યાલ આવ્યો? અને રાઈટ. એટલે એટલી બધી સ્ટાર્ટઅપ છે કે ભાઈ અમે શું હતું વચ્ચે કે પીડીએફ પરથી તમને આખું ક્યુએનએ બોટ બનાવી આપે. ચેટ જીપીટીમાં જ પીડીએફ અપલોડના ઓપ્શન આવી ગયા છે અત્યારે જ. યુ કેન અપલોડ યોર પીડીએફ, યુ કેન ક્રિએટ યોર બોટ, યુ કેન અપલોડ ધ આઇકોન, યુ કેન ડુ ધ નોટ, બહુ બધું થઈ શકે છે હવે. તો એ બધી સ્ટાર્ટઅપ જે આજ કરતી હતી કે ભાઈ અમને પીડીએફ, એ બધું ગાયબ થઈ ગયા. તો ઓવરનાઇટ એટલે એ જ છે કે એટલું બધું ફાસ્ટ ચેન્જિંગ છે કે આઈ વુડ ડોન્ટ સજેસ્ટ કે સ્ટાર્ટઅપ જ્યાં સુધી તો તમે એક્સપર્ટ હો તો બનાવો, અથવા તો તમને જો બહુ જ કન્વિક્શન હોય તો બધું મૂકીને બનાવો. પણ જો તમે એમ કહેતો કે હું શીખવાનો પણ ખરો, એન્જિનિયર પણ બનવાનો અને સ્ટાર્ટઅપ બી કરવાનો, તો એ ડઝન્ટ મેક સેન્સ રાઈટ. ઇન અને આ એઆઈ એક વર્લ્ડ. વસ્તુ તમે રાઈટ, હા, એ જે તમે લાસ્ટમાં જે પોઈન્ટ કીધો કે ઘણા બધા સ્ટાર્ટઅપ ઓવર ધ નાઇટ, કારણ કે ચેટ જીપીટી પોતાનામાં એ ફંક્શનાલિટી એડ કરવાથી નીકળી ગયા છે, તો એ આઈડેન્ટિફાઈ કરવું બહુ જ જરૂરી છે. કારણ કે જનરલી ઇનિશિયલી કેવું હતું કે એક રેઝિસ્ટન્સ હતું કે હા આઈડિયા હતી પછી બી ડેવલપમેન્ટ કરવું ઇઝ ટફ. અત્યારે તમને આજુબાજુમાં ઘણી બધી વસ્તુઓ ઓટોમેટ થઈ શકે એવું લાગે છે કારણ કે ચેટ જીપીટી કોડ પણ જનરેટ થાય છે, બટ એ રેઝિસ્ટન્સ એના માટે નથી. સ્ટીલ પેલી એક્સપર્ટીઝ કન્વિક્શન ફાઉન્ડરની જે છે એ તો જોઈશે જ. અને એ જ્યાં સુધી નહીં હોય ત્યાં સુધી અટેમ્પ્ટ ના કરવો ઇઝ ગુડ સજેશન આઈ થિંક. આપણને નેક્સ્ટ ક્વેશ્ચન છે રાકેશ તરફથી. ઇફ યુ વોન્ટ ટુ મેક some project for final year internship in AI, what can be the possible project titles, use cases? આ generally regular questions હોય છે કોઈ પણ નવી ટેકનોલોજી માટે, બટ યા કોઈએ તો ફાઇનલ પ્રોજેક્ટ બનાવ્યો તો હા, સો આસ્ક ચેટ જીપીટી.
what should I build? I am this final year student. I know these technologies, and we are allowed to build these technologies, and I can use any AI tools like ChatGPT API. What are the good project ideas you have which we can implement? And it will give you the answers. Like it will be better than mine, but yeah. So, so that is like so that's what like people don't want to apply. The tool is there, right? Hmm. I use it for so many things now. It's kind of a default action for me to go there and just start conversing and start figuring out શું કરું. તો ફોર એક્ઝામ્પલ હમણાં છે ને ચેટ જીપીટી હેઝ અ ન્યૂ ઇમેજ રેકોગ્નિશન કેપેબિલિટી. તો હું લંડનના ટ્યુબ એટલે મેટ્રોમાં હતો. એનો મેપ બહુ જ કોમ્પ્લિકેટેડ છે. મારી લિંક્ડઇનની રિસન્ટ પોસ્ટ છે, સો એનીબડી વોન્ટ્સ ટુ ચેક એ જઈને જોઈ શકે છે. તો લંડન ટ્યુબનો બહુ જ કોમ્પ્લિકેટેડ મેપનો ફોટો છે. એટલે એટલી બધી મેટ્રો ક્રોસ થાય છે. ફોટો લઈને એમાં મેં પૂછ્યું ચેટ જીપીટીને ક્યાંથી ક્યાં જવાય, આ શું છે. ઇટ વોટ એબલ ટુ આન્સર મી ફ્રોમ ધ પિક્ચર કે આ સ્ટેશનથી અહીંયા જવું હોય. અને સો he was able to understand the whole picture and tell me, and I was just amazed. પછી મને થયું કે આને લિંક્ડઇન પોસ્ટ કરવી જોઈએ, રાઈટ? તો મેં શું કર્યું, એ ચેટમાં નીચે લખ્યું, જેમાં હું એની સાથે ચેટ જીપીટી સાથે જે ડિસ્કશન, કેન યુ જનરેટ અ લિંક્ડઇન પોસ્ટ ફોર ધીસ પર્ટિક્યુલર ચેટ, Hmm. રાઈટ? So why to even so that's what like you have to apply your knowledge, your thoughts, but you don't have to do the groundwork કરવાની જરૂર નથી એમ. એટલે Hmm. આઈડિયા એ છે કે યુ યુઝ ઇટ ફોર ઓલ વેરેવર તમારું કામ ઓછું થઈ શકે. હવે મારે કન્સેપ્ટ બતાવો તો હવે હું કેવું લખું એ મને બહુ મેટર નથી કરતું. મને કન્સેપ્ટ બતાવો તો કે જો આવી રીતનું ચેટ જીપીટી થાય છે, મારી પાસે ફોટો લીધેલો હતો, એનું આઉટપુટ હતું, તો હવે કીધું ભાઈ યુ ઓનલી રાઇટ ઇટ અને હું મેં પોસ્ટ કરી દઈશું. એનાથી મારું કોઈ પેલું હા આમાં ઈગો બહુ આવી જાય લોકો. વન થિંગ આઈ હેવ સીન, પીપલ ફીલ કે આ તો મારો કન્ટેન્ટ નથી, મારી પોસ્ટ નથી. એટલે ધેટ્સ વેર ઇટ ઇઝ. ઇટ્સ નોટ આ એઆઈ ઇઝ નોટ જસ્ટ ટેકનોલોજી, ઇટ્સ અબાઉટ existence, ego, lot of things. Ego in not in negative sense. Ego is your own perception of self worth. પેલું હોય કે સેલ્ફ વર્થ પેલું આવી જાય આ હું આથી કરીશ તો પછી મારે કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ, મેં તો Hmm. લખ્યું નથી એમ, રાઈટ? સો એટલે Hmm. કન્સેપ્ટ એ હતો કે ભાઈ એટલે આઈ પર્સનલી આઈ ડોન્ટ કેર મેં લખ્યું કોઈ લખ્યું, મારો કન્સેપ્ટ ક્લિયર થવો જોઈએ. તો એ Hmm. આઈડિયા ક્લિયર હોય તો યુ કેન યુઝ ઇટ વેરી ઇઝીલી. એટલે બટ આ ચેટ જીપીટી એ બહુ ફાઇન જવાબ આપશે શું પ્રોજેક્ટ થઈ શકશે, ક્યાં છે. પણ જો મારે કરવો હોય તો હું અત્યારે ડેફિનેટલી ઇમેજ અને ટેક્સ્ટ બંને ભેગું કરીને કંઈક કરું. કેમ? કારણ કે બંનેના એપીઆઈ ને ડેટા અવેલેબલ છે. સો ઇટ વુડ બી સુપર ફન એમ. એટલે એવું બી કરી શકાય કે જસ્ટ બાય પોસ્ટિંગ ગૂગલ મેપ્સ ફોટોગ્રાફ યુ શુડ પ્રેડિક્ટ ટ્રાફિક્સ, કે કયા એરિયામાં કેટલા ઘર છે, કેટલી ઓફિસ બિલ્ડિંગ છે, કેટલી ઊંચી બિલ્ડિંગ છે, બધા ડેટા કાઢીને યુ કેન પ્રેડિક્ટ ટ્રાફિક વિધાઉટ એની ટ્રાફિક ડેટા. એવું કંઈક ઇન્ટરેસ્ટિંગ બનાવી શકાય. બટ અગેન બહુ બધા આઈડિયા આવી શકે. યા Hmm. ડેફિનેટલી યસ. સો ચેટ જીપીટી ને કે કોઈ પણ એઆઈ ટૂલ ને આપણે આપણા કમ્પેનિયન બનાવીને યસ તમે જે રીતે કીધું ડે ટુ ડે ની ઘણી બધી આપણે ક્વેશ્ચન પૂછી શકીએ. અને થેન્ક્સ ફોર શેરિંગ ફ્યુ આઈડિયાઝ એઝ વેલ. નેક્સ્ટ ક્વેશ્ચન છે ઓમ તરફથી કે એઆઈ સપોઝ બિઝનેસ લોજિક અને કોડિંગ જનરેટ કરે છે, તો તમે જો અર્લી અર્લી આઈટી સ્ટુડન્ટ્સ હોવ અને જસ્ટ એઆઈ ને યુઝ કરવા જઈ રહ્યા હોવ, તો તમે કોમ્પ્લેક્સ લોજિક જનરેટ કરવા માટે તમારા મતલબ સેટ ઓફ સ્ટેપ્સ શું હોય છે રફલી, કે કઈ રીતે તમે એ પ્રોબ્લેમને અપ્રોચ કરો જો તમારે એનું કોડિંગ ચેટ જીપીટી પાસે કરાવવું હોય કે કોઈ એઆઈ ટૂલ પાસે કરાવવું એક જ સેકન્ડ.
So come again the question. I'm just trying to હા. understand the question. ઓકે. ક્વેશ્ચન એવો છે કે સપોઝ કોઈ જુનિયર I am a સ્ટુડન્ટ junior છે કે જે developer. Yeah. યુ આર જુનિયર ડેવલપર કે જે ચેટ જીપીટી લાઈક ટૂલ પાસેથી કોડ જનરેટ કરવું છે હમણે, અને બિઝનેસ લોજિક છે એને આઈડિયા છે કે હા મારે આવું કંઈક કરવું છે. તો અને એક લોજિક કોમ્પ્લેક્સ પણ છે. સો મેઇન ક્વેશ્ચન એવો છે કે કોમ્પ્લેક્સ લોજિક જો મારે જનરેટ કરાવવું હોય આવા ટૂલ પાસે, તો સેટ ઓફ સ્ટેપ્સ શું હોવા જોઈએ, કઈ રીતે આ પ્રોબ્લેમને એનાલાઇઝ કરવી જોઈએ કે જેથી So મને કોડ જનરેટ કરી આપે. એક છે કોડ વિસ્પરર જે કોડ જનરેશન માટેનું સ્પેશિયાલિસ્ટ છે. હમણાં ચેટ જીપીટી 4 નું જે અપડેટ આવ્યું એ પછી મેં ટ્રાય નથી કર્યું, 2 દિવસ પહેલા જ આવ્યું છે. એમાં બધું ભેગું કરી દીધું છે એમને. સો ડેલી ને એવરીથિંગ ઇઝ નાઉ વન. પહેલા અલગ અલગ સિલેક્ટ કરવું પડતું હતું. જે કોડ વિસ્પરર ને એમાં છે, તો એમાં છે ને, ઇફ યુ રાઇટ સ્ટેપ્સ વિથ કમેન્ટ્સ, કે યુ ડિફાઇન ધ ફંક્શન નેમ એન્ડ દેન યુ રાઇટ સ્ટેપ્સ કે check whether the parameters are having invalid values or null or not. પછી સેકન્ડ સ્ટેપમાં તમે કહો કે make sure they are ordered in so like ascending order. Then you can say કે now find the best value, like the median value out of these. ને પછી તમે એને કહો કે ભાઈ now you check with the database table using this information. If you ask those 4 5 steps, then it will automatically generate that code. એટલે તમે એને સ્ટેપ્સ ને કમેન્ટ્સમાં બ્રેકડાઉન કરી દો ને, જસ્ટ કમેન્ટ્સ, ડોન્ટ કોડ. But define your business logic in comments and then you say generate this code, then it generates that code. એવું કોડ વિસ્પરર ને એમાં છે જ. So I would do that if it's a complex logic અને મને business logic ખ્યાલ છે, then I would do that. So ideally you would ઓકે. use them for mathematical algorithms where you don't want to do repetitive coding. જે મને દેખાય છે, the biggest use case for developer is I don't want to write sorting algorithm or validations and checks. તો એ બધું ફટાફટ AI પાસે તમે કરાવી શકો. એટલે the easiest way is define the function name, write few comments and say generate this code, and it generates that code for that comments. કરેક્ટ. યસ. અને આ ટોપિકની સાથે શું તમે જે રીતે તમે કોડ વિસ્પરર શેર કર્યું એ રીતે કોઈ બીજા એવા કોડિંગ કમ્પેનિયન ટૂલ શેર કરવા માંગતા હો જે સ્પેસિફિકલી ડેવલપર્સને હેલ્પફુલ થાય? So I don't use a lot of it. હું તો ઓકે. કોડિંગ પણ એટલું કરતો નથી હમણાં કે I have to get to use it. I'm just trying it to understand what's happening. So એટલે જે ડેવલપર ડે ઇન ડે આઉટ યુઝ કરતા હોય ને, that would be a right person to actually say કે તમે ડે ઇન ડે આઉટ યુઝ કેટલું કરો. કારણ કે મારી જોબમાં I can't code for half day a day. Like I just get an hour here and there to try this coding myself. But I use tools all day long. એટલે મારું બધા જ કામ I use AI as much as I can. Now, something I want to share though is not a tool, but a framework જે બધાએ ટ્રાય કંઈક સમજવું જોઈએ. It's called AutoGen. I'll just again share my screen. Sure. Little off topic, but important. So LLM application છે ને, so AutoGen is from Microsoft, open source છે right now. It allows કે તમારા multiple chat agent, એટલે GPT 3.5 with GPT 4 with somebody else, communicate કરીને આન્સર આપે. એટલે તમે ક્વેશ્ચન પૂછો ને તો એ લોકો અંદર અંદર નેગોશિએશન ને ડિસ્કશન કરીને તમને આન્સર આપે. તો એનું એક્ઝામ્પલ છે કે આપણે સવાલ પૂછ્યો, પ્લોટ અ ચાર્ટ ઓફ મેટા એન્ડ ટેસ્લા સ્ટોક પ્રાઇસ ચેન્જ યર ટુ ડેટ. તો એ સવાલનું એક કોડ જનરેટ કરશે, બીજો મોડેલ કોડ એક્ઝિક્યુટ કરશે, ત્રીજું કહેશે ભાઈ તારું આ મિસિંગ છે, એટલે પાછો પેલો કહેશે ઓકે લેટ મી ફિક્સ ઇટ, પછી આઉટપુટ આપશે. પછી હ્યુમન કહેશે કે નહીં નહીં મને પર્સન્ટેજ જોઈએ છે, તે મને ડોલર ચાર્ટ આપ્યો, ઇટ વિલ ચેન્જ ઇટ ટુ ધ પર્સન્ટેજ કોડ. તો એક કોડ એક્ઝિક્યુટર. સો ધીસ ઇઝ વેર ઓપોર્ચ્યુનિટી ઇઝ ઓલ્સો. એટલે પ્રોગ્રામરનું જોબ ઓછી થશે પણ આવી પ્રોગ્રામિંગ જોબ વધશે.
કે જે આગળ તમે એઆઈ પર જ એઆઈને બી કોડ કરવું પડશે ને, કોઈ એને બી અપગ્રેડ કરવું પડશે ને. સો ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ કે ઓટોજેન જે છે એને મલ્ટી એજન્ટ ફ્રેમવર્ક કહેવાય છે. કે મલ્ટિપલ એજન્ટ્સ આર ધ ચેટ જીપીટીસ, સિમ્પલ લેંગ્વેજમાં કહું તો એલએલએમ્સ. અને એ બધા એકબીજા સાથે ડિસ્કસ કરીને તમને સોલ્યુશન આપશે, એટલે ઇમ્પ્રુવડ હશે. અને લોકો એટલે એવું કહેવાય છે કે ધીસ મલ્ટી એજન્ટ અપ્રોચ ઇઝ પ્રોબેબલી ધ વન ઓફ ધ બિગેસ્ટ ઇનોવેશન ઓફ આફ્ટર એલએલએમ. એટલે આનાથી કદાચ એજીઆઈ જે કહેવાય ને જનરલ આર્ટિફિશિયલ એ પોસિબલ થશે. યસ, ડેફિનેટલી હવે ઘણા મલ્ટિપલ ટૂલ્સ અને જે તમે એડિટ પોઈન્ટ કીધો કે હા આ AI ને પણ ટ્રેન કરવા માટે તો કોડિંગ ની જરૂર પડશે જ. તો એ પણ એક એરિયા ઓફ એક્સપ્લોરેશન થઈ શકે. હવે આપણે એન્ડ તરફ જઈ રહ્યા છે સેશનના. તો નચિકેત, એની લાસ્ટ થોટ્સ તમે એડ કરવા માંગતા હોવ આ સેટ ઓફ ઓડિયન્સને? જસ્ટ ધેટ કે ફોકસ ઇન ફોકસ ઓન લર્નિંગ ધ બેઝિક્સ ક્લિયર કરો. ને આને જે રીતે ક્લાઉડ શીખ્યા, જે રીતે મોબાઈલ એપ્લિકેશન શીખ્યા, તેવી રીતે એઆઈ કેવી રીતે કામ કરે છે તેના ફંડામેન્ટલ સમજો. કારણ કે ઘણા બધા ડોર્સ ઓપન થશે જો ફંડામેન્ટલ ક્લિયર હશે તો. એટલે જે પાયથન શીખીને જે કોર્સ છે બેઝિક ડીપ લર્નિંગના, તે બધા ડેવલપરે કરી લેવા જોઈએ ધેર ઓન. અને એ કમ્ફર્ટ હોવું જોઈએ. તો શું કે કાલે ઉઠીને જે ફિલ્ડ વધી રહી છે એમાં તેમને દે કેન પ્લે અ ગુડ રોલ. યસ. સો ઓવરઓલ નચિકેત, થેન્ક યુ સો મચ કે તમે ડિટેલમાં મલ્ટિપલ આસ્પેક્ટથી એઆઈના ઘણા બધા કન્ફ્યુઝન્સ ક્લિયર કર્યા, ઘણા બધા સજેશન આપ્યા, ઘણા બધા ટૂલના સજેશન અને કઈ રીતે અપ્રોચ કરવો જોઈએ એના વિશે ઘણું સારું ગાઈડન્સ આપ્યું. તો અંતમાં હું દિવાનંદીની સંપૂર્ણ વોલેન્ટિયર ટીમનો પણ ખૂબ આભાર માનું છું, અને સ્પેશિયલી આ ટેક સેટઅપ માટે મૌલિક વોરા જે બેકએન્ડથી કનેક્ટેડ છે ટેકનિકલ સેટઅપ માટે, એમનો પણ આભાર માનું છું. અને નચિકેત, વન્સ અગેન થેન્ક યુ સો મચ. તમે સ્પેશિયલી આ ટાઈમે જોઈન થયા, વિચ ઇઝ લિટલ ઓડ ટાઈમ. તમે અત્યારે યુકેમાં બેઠા છો, બટ મારા માટે ટાઈમ કાઢ્યો અને અમારા ઓડિયન્સના બધા ક્વેશ્ચન્સના આન્સર આપ્યા. તમે જે કંઈ પણ રિસોર્સિસ શેર કર્યા છે એને અમે યુટ્યુબ ચેનલના ડિસ્ક્રિપ્શન્સમાં એડ કરીશું, જેથી ફ્યુચરમાં જે લોકો રેકોર્ડેડ વિડીયો જોઈ રહ્યા છે તેઓ એને ચેક કરી શકશે. અને થેન્ક યુ સો મચ એવરીવન ફોર જોઈનિંગ. થેન્ક થેન્ક યુ. યુ. હેવ અ ગુડ ડે. બાય. થેન્ક યુ.